अस्सलाम वालेकुम स्टूडेंट, आज के वीडियो में हम लोग हमारा नया चैप्टर स्टार्ट करेंगे। चैप्टर नंबर 10, सी भाषानो परिचय। चैप्टर नंबर 9 जो है वो आपके सिलेबस से कट हो चुका है। टोटल जो आपका सिलेबस कट हुआ है इस साल के लिए वो है चैप्टर नंबर 4, चैप्टर 9 और चैप्टर 14, 15 और 16। ओके, ये पांच चैप्टर, 4, 9, 14, 15 और 16, ये पांच चैप्टर जो है आपके सिलेबस से इस साल के लिए कट हो गए। ओके, तो अब यहाँ से जो चैप्टर नंबर 10, 11, 12 और 13, ये चार चैप्टर जो है वो हमारे सी लैंग्वेज के ऊपर डिपेंड है। सी क्या है? सी एक प्रोग्रामिंग लैंग्वेज है, उसके बारे में डिटेल में पढ़ेंगे हम लोग इन चार चैप्टर के अंदर। ओके, तो सबसे पहला है हमारा जो चैप्टर नंबर 10, उसमें है बेसिक इंट्रोडक्शन सी लैंग्वेज के बारे में, कि इसमें क्या क्या चीज़ें हैं, सिंटेक्स क्या है सी, वो सारी चीज़ें। अब सी जो है वो एक प्रोग्रामिंग लैंग्वेज है। सी क्या है? एक प्रोग्रामिंग लैंग्वेज, प्रोग्रामिंग भाषा। ओके, तो फ्लो चार्ट एंड एल्गोरिदम एक कोई पण प्रोग्राम ना उकेल माटे ना पायारूप पगला है। क्या लिखे हम लोग सी के अंदर प्रोग्रामिंग करेंगे, तो प्रोग्रामिंग हम लोग क्यों करते हैं? क्योंकि हमको कुछ सॉल्यूशन ढूंढना है किसी प्रॉब्लम का, या हमारा काम जो है कुछ उसको हमको कंप्लीट करना है एक इजिएस्ट वे के अंदर। ओके, सबसे आसान तरीके से हमको हमारा काम जो है कंप्लीट करना है, तो उसके लिए हम लोग प्रोग्रामिंग करेंगे। तो प्रोग्रामिंग करने के लिए हमारे पास बहुत सारे ऑप्शन है, जैसे कि अलग अलग लैंग्वेजेस से प्रोग्रामिंग करने के लिए। तो सी लैंग्वेज भी उसमें की एक प्रोग्रामिंग लैंग्वेज है। तो आप फ्लो चार्ट के एल्गोरिदम ने प्रोग्राम में फेरा हुआ में आवे थे जावा, कोबोल, सी, सी प्लस प्लस, ओके, ASP.NET, VB.NET, ये सब चीज़ें क्या है? ये सब प्रोग्रामिंग लैंग्वेजेस से अलग अलग, सबकी अपनी अपनी कुछ सिंटेक्स है, कुछ अपने अपने फॉर्मूलाज है। ओके, प्रोग्रामिंग भाषा पूर्व निर्धारित मतलब कि बाय डिफॉल्ट नियमों ने गण धरावे थे। क्या लिखा है? सिस्टम जितने भी प्रोग्रामिंग लैंग्वेजेस होगी उन सबके कुछ अपने खुद के बनाए हुए कुछ रूल्स है, कुछ नियम है। ओके, आ नियमों ने ते भाषानी वाक्य रचना घड़े से। क्या लिखा है? अब जितने नियम पर्टिकुलर प्रोग्रामिंग लैंग्वेज के कोई है तो उसको हम बोलेंगे उसके सिंटैक्स, उसकी वाक्य रचना। तो आम प्रोग्रामिंग भाषा सीखवी एटले ते भाषानी वाक्य रचना सीखवी। क्या लिखा है? तो किसी भी प्रोग्रामिंग लैंग्वेज को आपने आपको सीखना है अगर, तो इसका मतलब क्या है कि आपको उस प्रोग्रामिंग लैंग्वेज की सिंटेक्स जो है वाक्य रचना उसको आपको समझना पड़ेगा, उसको सीखना पड़ेगा। अब ट्रांसलेटर और कंपाइलर, प्रोग्रामिंग लैंग्वेज में हम लोग जब जाएंगे तो हमको दो चीज़ें इसमें समझनी पड़ेगी, कंपाइलर क्या होता है, ट्रांसलेटर क्या होता है। तो वो देखेंगे अभी कि कंप्यूटर मात्र बाइनरी कोड एटले के 0 और 1 भाषा समझे थे। क्या लिखा है? कंप्यूटर जो है वो सिर्फ एक ही लैंग्वेज समझता है जिसको कहते हैं हम लोग बाइनरी लैंग्वेज। ओके, जिसमें 0 और 1 होता है ओनली, तो सीधे सीधे प्रोग्रामिंग भाषा वाची के समझी सकते नहीं। क्या लिखा है? तो हमने प्रोग्रामिंग लैंग्वेज की हमने प्रोग्रामिंग में एक प्रोग्राम लिखा है जिसमें हमने लिखा है कैपिटल ए। ओके, तो कंप्यूटर को सीधा कैपिटल ए समझ में नहीं आता है। कंप्यूटर क्या करता है? उस प्रोग्रामिंग लैंग्वेज यानी कि जो यूजर ने अपने हिसाब से ए लिखा हुआ है उसको वो कन्वर्ट करेगा बाइनरी के अंदर, यानी 0 और 1 की लैंग्वेज के अंदर उसको कन्वर्ट करेगा। को हमने कैपिटल ए लिखा तो कंप्यूटर को ए समझ में नहीं आएगा। कंप्यूटर में एक प्रोग्राम होगा, एक चीज़ ऐसी होगी जो इस ए को 0 और 1 यानी कि बाइनरी के अंदर कन्वर्ट करेगा। प्रोग्रामिंग भाषा नहीं समझी सकवानी कंप्यूटर की समस्या निराकरण एट्ले के अनुवादक एट्ले के ट्रांसलेटर प्रकारना सॉफ्टवेयर प्रोग्राम द्वारा मेलवाम आए थे। अब कंप्यूटर प्रोग्रामिंग लैंग्वेज समझता नहीं है, उसको बाइनरी समझा नहीं है। ओके, तो प्रोग्रामिंग से जो बाइनरी में कन्वर्ट करेगा जो भी प्रोग्राम या जो भी सॉफ्टवेयर उसको हम लोग कहेंगे ट्रांसलेटर। ओके, आ अनुवादक ने कंपाइलर तरीके पर ओळखवामां आवे छे, इसको हम दूसरे नाम से जो कंपाइलर भी कह सकते हैं। ओके, कंपाइलर ट्रांसलेटर क्या है? दो अलग अलग वर्ड है बट दोनों एक ही चीज है। कंपाइलर ट्रांसलेटर क्या करेंगे? प्रोग्रामिंग लैंग्वेज में जो प्रोग्राम लिखा है हमने उसको वो बाइनरी के अंदर कन्वर्ट करेंगे। प्रोग्रामिंग भाषा में लिखेली सूचनाओं ने बाइनरी कोड में रूपांतर करना प्रोग्राम ने कंपाइलर कही थे। क्या लिखा है? प्रोग्रामिंग के अंदर हमने प्रोग्रामिंग लैंग्वेज में हमने कुछ प्रोग्राम लिखे, सूचना लिखी हमने, तो उसको बाइनरी में कन्वर्ट करने का काम जो भी करेगा उसको कहेंगे कंपाइलर। अब सी भाषा की हिस्ट्री के बारे में बात करें हम लोग के, सी भाषा का इतिहास, तो कहाँ से डेवलप हुई थी, किसने बनाई थी ये लैंग्वेज, उसके बारे में देखेंगे। तो 1972 ना गाड़ा में बेल लेबोरेटरी में सी प्रोग्रामिंग भाषा का विकास थयो हतो। क्या लिखा है? 1900 ने INT क्वेश्चन आपकी एग्जाम के लिए कि सी भाषा का जो डेवलपमेंट है, विकास है, वो कहाँ पे हुआ था और कब हुआ था। तो 1972 ना समय गाड़ा में बेल लेबोरेटरी में सी भाषा की रचना नु श्रेय डेनिस एम रिची ने जाए थे। ये भी INT क्वेश्चन के, सी भाषा जो डेवलप की थी किसने डेवलप की थी? डेनिस एम रिची, उनका फोटो आप देख सकते हो स्क्रीन के ऊपर।
બીસીપીએલ એટલે કે બેઝિક કમ્બાઇન્ડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ ભાષા પર આધારિત હતી. તેનો ઉપયોગ બધા પ્રકારના સોફ્ટવેર ડિઝાઇન કરવા એટલે કે તૈયાર કરવા માટે થવા લાગ્યો. આથી તેને જનરલ પર્પસ પ્રોગ્રામિંગ લેંગ્વેજ તરીકે ઓળખાય છે. ક્યાં લિખાય? જીપીપીએલ કા ફૂલ ફોર્મ ક્યા બનેગા? જનરલ પર્પસ પ્રોગ્રામિંગ લેંગ્વેજ. આઈએમપીએ સારે ફૂલ ફોર્મ્સ આપતી એક્ઝામ કે લીએ, એક તો બીસીપીએલ બેઝિક કમ્બાઇન્ડ પ્રોગ્રામિંગ લેંગ્વેજ, ઉસકે બાદ જીપીપીએલ મતલબ જનરલ પર્પસ પ્રોગ્રામિંગ લેંગ્વેજ. 1989માં સી ભાષાને અમેરિકન નેશનલ સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટ મતલબ આંશી ધારાધોરણ દ્વારા પ્રમાણભૂત એટલે કે ઓથોરાઇઝ કરવામાં આવી. આથી તે આંશી સી તરીકે પણ ઓળખાય છે. 1989માં ઇસકો આંશી યાની કે અમેરિકન નેશનલ સ્ટાન્ડર્ડ ઇન્સ્ટિટ્યૂટને શું ક્યાં કિયા થા? પ્રમાણભૂત યાની કે એક ઓથોરાઇઝ લેંગ્વેજ ઉસકો ડિક્લેર કિયે થે. આંશી ધારાધોરણને વિવિધ ઓપરેટિંગ સિસ્ટમ અને કમ્પાઇલર આધાર આપે છે. સી એક સંચારિત સંરચિત એટલે કે સ્ટ્રક્ચર્ડ ભાષા છે. ખુદ કી બનાવી મતલબ ઉસકે ખુદ કે કુછ ફંક્શન છે, કુછ ડિઝાઇન છે, કુછ સિન્ટેક્સ છે. તેમાં પ્રોગ્રામને વિધેય એટલે કે ફંક્શન નામે ઓળખાતો નાના વિભાગોમાં વહેંચવાની સવલત છે. ક્યાં લિખાય? પ્રોગ્રામ હમ લોગ બનાએંગે તો ઉસકો હમ અલગ અલગ હિસ્સો કે અંદર હમ લોગ ડિવાઇડ ભી કર સકતે ઉસકો. ઓકે, અબ વો હર એક હિસ્સે કો હમ ક્યા બોલેંગે? મોડ્યુલ, MODULE, મોડ્યુલ. વિધેય એટલે કે ફંક્શનની એક વાર રચના કર્યા બાદ તેને પુનઃ ઉપયોગ કરી શકાય છે. ક્યાં લિખાય? ઉસકો દોબારા સે આપકો યુઝ કરના હૈ. એક ફંક્શન આપને બનાયા હૈ, ઉસ ફંક્શન કો આપકો દોબારા યુઝ કરના હૈ તો વો ફેસિલિટી ભી સી લેંગ્વેજમાં આપકો મિલ જાયેગી. આમ સી પ્રોગ્રામ એ વિધેયોનો સમૂહ એટલે કે ફંક્શન્સનો સમૂહ હોય. કોઈ શ્રુતિ એટલે કે એરરનું નિવારણ કરવાનું સરળ રહે છે. ક્યાં લિખાય? ઉસમાં અલગ અલગ ફંક્શન છે, અલગ અલગ વિધેય હૈ તો ઉસકે લિએ ક્યા હોગા? જીતની ભી એરર આતી હૈ અગર કિસી પ્રોગ્રામ કે અંદર તો ઉસકો સોલ્વ કરનેમાં આસાની રહેગી. સામાન્ય રીતે સી ભાષામાં લખેલા પ્રોગ્રામને અન્ય ઓપરેટિંગ સિસ્ટમ કે કમ્પાઇલર ધરાવતા જુદા જુદા મશીન પર સરળતાથી ચલાવી શકાતો હોય. સીની ગણના પોર્ટેબલ ભાષા તરીકે થાય છે. એ બી આઈએમપી ક્વેશ્ચન. સીની ગણના પોર્ટેબલ ભાષા તરીકે થાય છે. પોર્ટેબલ મતલબ ક્યાં? આપને એક મશીન કે ઉપર આપણો પ્રોગ્રામ લિખાય તો ઉસકો આપ કિસી ઓર મશીન કે ઉપર ભી ઉસકો રન કરવા સકતો. ઓકે, એસા નહીં કે આપને સપોઝ વિન્ડોઝમાં કોઈ પ્રોગ્રામ લિખાય સી લેંગ્વેજ કા, અબ ઉસકો આપ લિનક્સ પર લેકે જાઓગે તો ઉસમાં કુછ ચેન્જીસ કરના પડેગા આઉટપુટ દેખને કે લિએ. વૈસા નહીં કરના આપકો. આપણે વિન્ડોઝમાં જો લિખાય તો વો વિન્ડોઝ કા મેક મેં અગર લેકે જાઓગે યા લિનક્સમાં લેકર જાઓગે તો ઓટોમેટિક ઉસકા જો આઉટપુટ આયેગા વો આ જાયેગા. એસા નહીં કે આપકો આપકા મશીન ચેન્જ હુઆ યા આપકી સિસ્ટમ જો ચેન્જ હુઈ તો ઉસકે હિસાબ સે આપકો પ્રોગ્રામમાં ચેન્જીસ કરના પડેંગે. એસા નહીં હૈ. ઠીક હૈ, એક પોર્ટેબલ લેંગ્વેજ. ઇસકા મતલબ આપને એક મશીનમાં કોડ કિયા તો ઉસકા આઉટપુટ આપ દૂસરા મશીન પર ભી દેખ સકતે હો બિના કોઈ ચેન્જીસ કિયે ઉસકે અંદર. પ્રોગ્રામ અને પ્રોગ્રામની લાક્ષણિકતા. પ્રોગ્રામ ક્યા હોગા? તો પ્રોગ્રામ મતલબ કુછ સિન્ટેક્સ કો ફોલો કરકે હમ કુછ લાઇન્સ લિખેંગે જો એક પર્ટિક્યુલર કામ કરેગા હમારે લિયે તો ઉસકો બોલેંગે પ્રોગ્રામ. દેખેંગે અભી. પ્રોગ્રામ એટલે ચોક્કસ કાર્ય એટલે કોઈ ફિક્સ કાર્ય કરવા માટે કોમ્પ્યુટરને આપેલી સ્પષ્ટ સૂચનાઓનો સમૂહ. ક્યાં લિખાય? પ્રોગ્રામ મતલબ ક્યાં? કોઈ ચોક્કસ કાર્ય એટલે કે કોઈ ચોક્કસ કામ કરવા માટે કોમ્પ્યુટરને આપેલી સ્પષ્ટ સૂચનાઓનો સમૂહ. પસંદ કરેલી ભાષામાં તબક્કાવાર સૂચનાઓ લખવાની પ્રક્રિયાને પ્રોગ્રામિંગ કહે છે. ક્યાં લિખાય? કોઈ ભી એક લેંગ્વેજ આપ ચૂઝ કર લો, ચાહે સી હો યા જાવા હો યા કોબોલ હો યા કોઈ ભી લેંગ્વેજ આપ એસે ચૂઝ કર લો ઓર ઉસકે અંદર આપ તબક્કાવાર યાની કે સ્ટેપ બાય સ્ટેપ કોઈ સિન્ટેક્સ ઉસકી હે જો સૂચના હૈ ઉસકો આપ ટાઈપ કરેંગે આપકો આપ લિખેંગે ઇસમેં તો ઉસકો હમ બોલેંગે પ્રોગ્રામિંગ. સાદા પ્રોગ્રામની લાક્ષણિકતાઓ નીચે મુજબ છે. અચ્છા એક પ્રોગ્રામ હમકો રેડી કરના તો ઉસમેં કોન સી ચીજો હોની ચાહીએ તો ટોટલ પાંચ ચીજો યહાં પે દેખેંગે હમ લોગ. સબસે પહેલા એક નિશ્ચિત પગલા પછી પ્રોગ્રામનો અંત આવવો જોઈએ, કહીં ને કહીં આકે વો અટકના ચાહીએ. પ્રોગ્રામમાંની સૂચનાઓ એકથી વધુ અર્થ ધરાવતી ન હોવી જોઈએ. તમામ સૂચનાઓ અસરકારક હોવી જોઈએ. પ્રોગ્રામ શૂન્ય કે વધુ ઇનપુટ લઈ શકે. ઇનપુટ ઓર આઉટપુટ. ઇનપુટ મતલબ હમ જો પ્રોગ્રામમાં એન્ટર કરેંગે જો ડેટા હમ અપની સાઇડ સે એન્ટર કરેંગે. ઓકે, ઓર જો ડેટા હમને એન્ટર કિયા ઉસકો કુછ પ્રોસેસિંગ હોકે જો હમકો રિઝલ્ટ મિલેગા ઉસકો બોલેંગે આઉટપુટ. તો ઇનપુટ શૂન્ય ભી હો સકતા હૈ યા તો ફિર વો એક સે જ્યાદા ભી હો સકતા હૈ. ઓર આઉટપુટ કી બાત કરીએ તો પ્રોગ્રામ એક કે વધુ આઉટપુટ પણ આપી શકે છે. ક્યાં લીધે? મલ્ટીપલ આઉટપુટ ભી ઉસમે ઇનપુટ કે અકોર્ડિંગ હો સકતે. એસા નહીં કે ઇનપુટ આપ ડાલોગે તો એક આઉટપુટ એક હી મિલેગા. આપને ઇનપુટ કુછ દિયા તો ઉસકે અકોર્ડિંગ આપકો દો યા તીન ભી આઉટપુટ અલગ અલગ મિલ સકતે ઇસમે. ઓકે, તો એ પાંચ ચીજ આપકો એક અચ્છે પ્રોગ્રામ કે લક્ષણ યાની કે કેરેક્ટરિસ્ટિક છે ઉસકી કુછ ખુશુસિયાત હૈ કે એ ચીજ પ્રોગ્રામ મેં હોગી તો ઉસકો હમ બોલેગે એક અચ્છા સા ડિઝાઇન કા હુઆ પ્રોગ્રામ હૈ યા ટાઈપ કા હુઆ પ્રોગ્રામ. ઓકે, યે થા બેઝિક ઇન્ટ્રોડક્શન સી લેંગ્વેજ કે બારે મેં, પ્રોગ્રામિંગ લેંગ્વેજીસ કે બારે મેં, કમ્પાઇલર ટ્રાન્સલેટર કે બારે મેં, ઓર પ્રોગ્રામ ઓર પ્રોગ્રામ કે લાક્ષણિકતાઓ કે બારે મેં. ઓકે, તો આજ કે વિડિયો મેં ઇતના હૈ. યે વિડિયો દેખને કે બાદ આપકો ઓનલાઈન ટેસ્ટ દેની હૈ જિસકી લિંક આપકે વોટ્સએપ ગ્રુપ મેં આપકો મિલ જાયેગી. ઓકે, મિલતે હૈ અગલે વિડિયો મેં.